જય ભગવાન, હર હર મહાદેવ. હવે આજે આપણે શિવપુરાણનું બીજું આખ્યાન જોઈશું, બિંદુક અને ચંચુલા. તો પહેલાંના વખતમાં દરિયા કિનારે બધા માછીમારોની વસ્તીમાં ફક્ત એક માત્ર બ્રાહ્મણ હતો, અને એ પણ લંપટ હતો. હવે ચંચુલા પૂર્વજન્મમાં પાર્વતીજીની બહેનપણી હતી, અને એના કર્મના સંજોગે એનો જન્મ થયેલો, પણ બહુ ધાર્મિક, સંસ્કારી અને પતિવ્રતા હતી. આ બિંદુક નામના બ્રાહ્મણ ચંચુલા સાથે પરણે છે, બેવના લગ્ન થાય છે. ચંચુલા સ્ત્રી બહુ નીતિમત્તાથી સરસ રીતે જીવતી હોય છે, જ્યારે બ્રાહ્મણ જાળ કર્મમાં પ્રવૃત્ત હોય છે. આ બધું જોઈ અને છોકરે ચંચુલા થાકી જાય છે અને એક પુરુષ મિત્ર કરે છે અને એની સાથે સંબંધો પ્રસ્થાપિત કરે છે. હવે આ એક વખત બિંદુક જોઈ જાય છે, એટલે પછી બહુ જ ગુસ્સે થાય છે. પછી અલ્ટિમેટલી એવા કન્ક્લુઝન આવે છે કે ચંચુલા સુખી, સાધન સંપન્ન પુરુષો સાથે સંબંધ રાખે અને પૈસા કમાય, અને કે આપણે બે સુખ ભોગવીશું. આવું ચાલતું ગયું. એમ કરતાં કરતાં કર્મ સંજોગે બિંદુકનું દેહાંત થયું, અને ચંચુલા બધે યાત્રા કરવા નીકળી છે. એક વખત ગોકર્ણ ધામમાં એ ભગવાનના દર્શન કરી અને બહાર નીકળતી હોય છે, તો ત્યાં શિવપુરાણની કથા ચાલતી હોય છે. તો શિવપુરાણમાં એક જ વખતે બ્રાહ્મણ બોલતા હોય છે કે જે સ્ત્રી પરપુરુષ સાથે સંબંધ રાખે છે એને યમના દૂતો એના ગુપ્ત ભાગમાં ધગધગતા લોખંડના સળિયા નાખે છે. આ સાંભળી અને ચંચુલા અત્યંત દુઃખી થઈ જાય છે. એક ઘડી આધી મેં પુનઃ તુલસી સંગત સાધુ કી કબહું ખાલું ન જાત. ચંચુલાના કાન ઉપર આ વાક્ય પડ્યું. પછી ત્યાં જઈ અને મંડપમાં બેસે છે. કથા પૂરી થાય છે એટલે બ્રાહ્મણના ચરણમાં જઈને સાક્ષાત દંડવત પ્રણામ કરે છે, અને એણે કરેલા પાપોમાંથી મુક્તિનો કોઈ રસ્તો માગે છે. તો બ્રાહ્મણ કહે છે, સૌથી પહેલાં તું પ્રાયશ્ચિત કર, ભગવાનની માફી માગ. જે થઈ ગયું થયું, હવે આ બનાવ ફરી બનશે નહીં, એક. અને બીજું, આ શિવપુરાણ આખું સાંભળ તો તું બધા પાપોમાંથી મુક્ત થઈશ. આ રીતે શિવપુરાણમાં આખું સાંભળે છે. શિવ ભક્ત થઈ અને જિંદગી પસાર કરે છે. અને જેવી રીતે સકરટેટીમાંથી બીજ છૂટું, માણસનો જીવ બે પ્રકારે છૂટો પડે. એક સકરટેટીમાંથી બીજ છૂટું પડે, અને કેરીમાંથી આપણે ગોટલો છૂટો પડે. તો કાચી કેરીમાંથી ગોટલો છૂટો પડે તો અતિશય પરિશ્રમથી પડે છે. એવી રીતે જે મુક્ત આત્મા હોય એનો આત્મા સકરટેટીના બીજ જેવો હોય છે, એક સેકન્ડમાં છૂટી જાય છે. ચંચુલાનો એક સેકન્ડમાં જીવ છૂટી જાય છે, અને એ શિવલોકમાં કૈલાસધામમાં જાય છે. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. હર ઓમ